नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 10 सामाजिक विज्ञान अंदर प्रकरण नंबर 18 भाव वधारो ने ग्राहक जागृति ना बीजा एक अगत्यना टॉपिक नी आज आप बात करीशू। टॉपिक छे भाव वृद्धि ने नियंत्रण में लेवाना उपायों। अगौ आप भाव केवी रीते वधे छे ए टॉपिक विषय नी बात करी थी, आज आप भाव ने नियंत्रण में केवी रीते लई शकीए छे एनी आपणे वात करीशू। आ पण मोटा प्रश्नों नी अंदर पूछाई शके एवो एक प्रश्न छे, तो जोई लईए आपणे। तो एनी अंदर पहलू से भाव वधारा ने नियंत्रण में लेवाना उपायों। एमा अमुक टॉपिको जे आपणे आनी पहेलाना वीडियो नी अंदर जोया था भाव वृद्धिना कारणों में घणा बधा एने संलग्न आवशे, एना करता उल्टी बाबत एनी अंदर आवानी छे। जोई लईए, पहलू परिबळ छे नाणाकीय पगला। हवे नाणाकीय पगला भरे कोण, आ खास याद रखजो। तो नाणाकीय पगला ए हमेशा आपणी मध्यस्थ बैंक आरबीआई भरे, मगज में आटलू याद रखवानू, आटलू ध्यान में राखीने पछी आ टॉपिक वाँचवानी शुरुआत करवानी। तो भारतनी जे मध्यस्थ बैंक छे रिजर्व बैंक ऑफ इंडिया, आ शू करे छे? तो मध्यस्थ बैंक के अर्थतंत्रमांथी नाणानो पुरवठो घटाड़े छे। अगाउ आपणे भाव वृद्धिना कारणों में जोयुं हतुं के भाई ज्यारे नाणानो पुरवठो वधे छे एटले लोको पासे नाणा वधारे आवे छे, लोको पासे पैसा वधारे आवे एटले लोकोनी खर्च करवानी प्रवृत्ति वधे छे, खर्च करवानी प्रवृत्ति वधे छे एटले बजारमांथी चीज वस्तुओनी मांग वधे। जो तेनो पुरवठो मर्यादित प्रमाणमां हशे तो एनी अछत सर्जाशे अने अंते भाव वधशे। आपणे एवुं जोयुं हतुं भाव वधारना टॉपिकमां, आमां आना करता एक्झेक्ट उल्टो आवशे। शुं थशे? तो भारतनी मध्यस्थ बैंक अर्थतंत्रमांथी नाणानो पुरवठो घटाड़े छे। तो घटाड़शे तो शुं थशे? तो लोको पासे नाणा ओछा आवशे, जेथी करीने लोकोनी खर्च करवानी प्रवृत्ति घटशे। खर्च करवानी प्रवृत्ति घटशे एटले बजारनी अंदरथी चीज वस्तुओनी मांग घटशे, ने चीज वस्तुओनी मांग घटे एटले ए अंते भाव घटाड़ाना स्वरूपमां परिणमे। आ नाणानो पुरवठो घटे तो आवुं थाय, आ पहेलुं परिबळ। बीजुं छे के मध्यस्थ बैंक द्वारा जे धिराण आपवामां आवे छे ए धिराणना व्याज दरमां वधारो करवामां आवे। अगाउ पण आपणे एक उदाहरण आपीने समझ्या था कि धारो कि कोई व्यक्ति ने गाड़ी लेवी से, टू व्हीलर के फोर व्हीलर, हवे एनी जेटली किंमत छे एना करता अर्धा पैसा छे एनी पासे। हवे अर्धा पैसा होय तो बाकीना पैसानुं शुं करशे? तो लोन लई लेशे। पण ए लोन क्यारे लेशे? कि ज्यारे व्याजदर सस्ता हशे तो। पण जो व्याजदर मोंघा हशे तो लोकोनी लोन लेवानी प्रवृत्ति के धिराण लेवानी प्रवृत्ति घटशे। घटशे तो पी एज प्रवृत्ति के एज प्रोसेस पाछी फरी चालू थाय के बजारनी अंदर ए वस्तुनी मांग घटी जशे, अने मांग घटशे एटले ऑटोमेटिक वस्तुनी किंमत में घटाड़ो थई जशे। आ जे वस्तु थई आ बधा ज पगला भरे छे आरबीआई। आरबीआई क्या पगला भरे छे? नाणाकीय पगला। हवे वात करीए राजकोषीय पगला। तो राजकोषीय पगला भरे कोण? सरकार। आ याद रखजो। तो पहला तो राजकोषीय नीति एटले शुं जोईए? तो सरकारनी जाहेर आवक अने खर्च अंगेनी जे नीति छे ए नीतिने आपणे राजकोषीय नीति कहीए छीए। हवे सरकार केवी रीते भावमां घटाड़ो करी शके के नियंत्रणमां लाई शके? तो सरकार पहला शरूआत पोतानाथी करशे। तो पोताना खर्चमां घटाड़ो करी देशे। जो पोताना खर्चमां घटाड़ो करशे एटले ए रीते ए नाणाना पुरवठामां घटाड़ो करी शकशे। पहेलो। बीजो, करवेरानी नीति। तो करवेरानी नीतिना अन्वये सरकार भावोनी अंदर जे वधतो होय एमां नियंत्रण लाई शके। केवी रीते? तो आवक वेरो, कंपनी वेरो, मिलकत वेरो, आ बधानी अंदर वधारो करी देवामां आवे, जेथी करीने पण लोकोनी खर्च करवानी प्रवृत्तिमां नियंत्रण आवे छे। बीजुं, निकासो ऊपर नियंत्रण मूकी देशे। एक टॉपिक आपणे जोयो हतो निकासमां वधारो। तो सरकारने विदेशी ઊંડિયામણ વધારે મળે છે એટલે નિકાસ વધારે કરે છે, પણ અહીંયા તો પ્રજાની પથારી ફરી જાય। તો એના કરતાં ઉલટું આમાં સરકારે કર્યું કે ભાઈ જે વસ્તુની માંગ દેશમાં છે ભલે આપણને વિદેશી ઊંડિયામણ મળે છે પણ લેવું નથી, આપણે શું કરીશું? એ નિકાસની અંદર ઘટાડો કરી દઈશું, જેથી કરીને દેશની અંદર ભાવ વધારો અટકશે। એના પછી ફરજિયાત બચત યોજના લાવી શકે સરકાર કે ભાઈ તમારે ફરજિયાતપણે દર મહિને આટલા પૈસા બચાવવાના છે, એ બચાવશો તો ઓટોમેટિક લોકોને ખર્ચ કરવાની પ્રવૃત્તિ નિયંત્રણમાં આવી જવાની છે। બીજું કે સૌથી વધારે જે ખર્ચ કરતા હોય છે કારણ વગરનો,
એ છે શ્રીમંત વર્ગના લોકો, અમીર વર્ગના લોકો. તો અમીર વર્ગના લોકો એ ઓછો ખર્ચ કરે એવી પ્રવૃત્તિ કરવી હોય તો શું કરી શકાય? તો શ્રીમંત વર્ગના લોકો સૌથી વધારે મોજશોખની વસ્તુઓ પાછળ ખર્ચ કરે. તો આપણે શું કરીશું કે મોજશોખની વસ્તુઓ પર આપણે ભારે કરવેરા લગાડી દઈશું, જેથી કરીને એ લોકોની ખર્ચ કરવાની પ્રવૃત્તિ ઓટોમેટિક નિયંત્રણમાં આવી જશે. હવે વધ્યા ગરીબ વર્ગના લોકો. તો ગરીબ વર્ગના લોકો સૌથી વધારે ખર્ચ કોના ઉપર કરે? આવશ્યક ચીજ વસ્તુઓ પાછળ. તો શું કરીશું કે આવશ્યક ચીજ વસ્તુઓનું ઉત્પાદન વધે છે તેવા આપણે પ્રયાસો કરીશું. આપણે નહીં પણ આ બધા પ્રયાસો સરકાર કરશે. સરકાર અમીર વર્ગની મોજશોખની વસ્તુઓ પાછળ કરવેરા વધારે દેશે અને આવશ્યક ચીજ વસ્તુઓ ગરીબ, મધ્યમ અને ઓછી આવક ધરાવનારા લોકોને સરળતાથી મળી શકે એવા સરકાર પ્રયાસો કરશે. એના પછી મૂડીરોકાણ ઉપર અંકુશ. હવે ટોપિક એવો છે કે ભાઈ મૂડીરોકાણ ઉપર અંકુશ, એટલે આપણને પ્રશ્ન એમ થાય કે યાર સરકાર તો મૂડીરોકાણ વધે એવા પ્રયાસો કરે, તો મૂડીરોકાણ ઉપર અંકુશ કેમ? તો આ કેવા મૂડીરોકાણ ઉપર અંકુશ એની હવે વાત કરીએ કે જે બિનજરૂરી છે, જેની બહુ એટલી બધી જરૂર નથી તેવી વસ્તુઓ, અને બીજી મોજશોખની વસ્તુઓ. આ બધી વસ્તુઓનું ઉત્પાદન ઘટાડવા માટે સરકાર શું કરી શકે? તેના માટે સરકાર જોડે બે બહુ અગત્યના પગલાં ભરી શકાય એવા છે. એક છે લાયસન્સ પદ્ધતિ, કે ભાઈ આ વસ્તુનું લાયસન્સ હોય તો જ તમે એનું ઉત્પાદન કરી શકો. બીજું છે પરવાના પદ્ધતિ, એટલે કે વસ્તુનું ઉત્પાદન કરવા માટે તમારે પરવાનગી ફરજિયાતપણે લેવી જ પડે. એટલે આ બે પગલાં દ્વારા આ પદ્ધતિ અમલમાં મૂકી શકાય. અને મૂડીરોકાણ ઉપર કે જે બિનજરૂરી છે અથવા મોજશોખની વસ્તુઓનું જ ઉત્પાદન કરે છે, કે જેની કોઈને બહુ જરૂર નથી, એનું તમે ઉત્પાદન ઘટાડી શકો, નિયંત્રણમાં લાવી શકો. અને કૃષિ પેદાશો અને ઔદ્યોગિક ઉત્પાદનોનું ઉત્પાદન વધે એવો પાછો સરકાર પ્રયાસ કરે. કારણ કે દરેક વ્યક્તિને દરેક વસ્તુ વગર ચાલી શકે, ફોર એક્ઝામ્પલ પરફ્યુમ વગર ચાલી શકે, સૌંદર્યના પ્રસાધનો વગર ચાલી શકે, શેમ્પુ વગર ચાલી શકે, પણ ખોરાક છે, અમુક ઔદ્યોગિક પેદાશ છે જેમ કે કાપડ છે, ખાદ્ય તેલ છે, આ બધા વગર ના ચાલે. તો સરકાર શું કરે? એ બધું ઉત્પાદન વધે છે એવા પ્રયાસો કરે, અને જે મોજશોખની વસ્તુઓ છે એનું ઉત્પાદન ઘટે એવા પ્રયાસો કરે છે. એના પછીના ટોપિકની વાત કરીએ, ભાવ નિયમન અને માપબંધી. હવે ભાવ વધારાને નિયંત્રણમાં લેવા માટે સરકારે 1977માં, ખાસ યાદ રાખજો, જાહેર વિતરણ વ્યવસ્થા PDSની શરૂઆત કરી હતી. જાહેર વિતરણ વ્યવસ્થા શું છે? તો જાહેર વિતરણ વ્યવસ્થા એ ગરીબ, ગરીબી રેખાની નીચે જીવતા લોકો અને ઓછી આવક ધરાવતા જૂથના લોકોને આવશ્યક ચીજ વસ્તુઓ વ્યાજબી ભાવે મળે તેવી સરકારે વ્યવસ્થા કરેલી છે. ક્યાં? વ્યાજબી ભાવની દુકાનોમાં, એટલે કે રેશનિંગની દુકાનોમાં. રેશનિંગની દુકાનોમાં આ લોકોને બજાર ભાવ કરતાં ઓછી કિંમતે ચીજ વસ્તુઓ મળે છે. ધારો કે આપણે ખાંડની વાત કરીએ, ત્યાં ઘણી બધી વસ્તુઓ મળે છે, જેમ કે ખાંડ, કેરોસીન, અનાજ છે, આવી બધી વસ્તુઓ મળે છે. પહેલાં વર્ષમાં બે વખત ખાદ્ય તેલ પણ મળતું હતું, પહેલાં સાબુ પણ મળતો હતો, આ બધી વસ્તુ મળતી હતી, પણ હાલમાં એ બધી વસ્તુઓ બંધ કરી દેવામાં આવેલી છે. પણ હાલમાં અનાજ, કેરોસીન, આ બધી વસ્તુઓ તો મળે જ છે, ખાંડ છે. હવે બજાર ભાવ કરતાં અહીંયા કિંમત ઓછી હોય છે, તો બજાર ભાવ અને જાહેર વિતરણ વ્યવસ્થા બંનેની કિંમતની વચ્ચેનો જે તફાવત છે, એ કિંમતનો તફાવત ભરે છે સરકાર, અને એટલા માટે એને આપણે સબસિડીના નામે ઓળખીએ છીએ. આ યાદ રાખજો. કોઈ પણ વસ્તુ કે જે ફોર હું તમને એક એક્ઝામ્પલ આપીને સમજાવું કે ભાઈ આપણે સિલાઈ મશીન છે, તો સરકારે નક્કી કર્યું કે ગરીબી રેખાની નીચે જીવતા લોકોને આપણે સિલાઈ મશીન 50% સબસિડી આપવાના છે. સિલાઈ મશીનની એકચ્યુઅલ કિંમત છે 10,000 રૂપિયા, તો ભરવાના કેટલા થાય? તો ભરવાના થાય 50%, અને માફ કેટલા થઈ ગયા? 50%. તે 50% જે માફ થઈ ગયા એ ભરશે કોણ? સરકાર. એટલા માટે એને સબસિડીના નામે ઓળખવામાં આવે છે. બે કિંમતનો તફાવત કે જે સરકાર ભરે છે એને આપણે સબસિડીના નામે ઓળખીએ છીએ. એટલે એક મોટો વર્ગ જે હશે એ જાહેર વિતરણ વ્યવસ્થામાંથી જ્યારે ચીજ વસ્તુઓ ખરીદશે તો ઓટોમેટિક ભાવ ઘટાડો થવાની શક્યતા રહેલી છે. પણ આની અંદર એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે જે વ્યક્તિ આ જાહેર વિતરણ વ્યવસ્થાની દુકાનો ચલાવે છે એ વ્યક્તિ સારો હોવો જરૂરી છે.
कारण के जो ये ज व्यक्ति काळा बजारी के कोई आवुं कंईक प्रवृत्ति करशे, गरीबों ने वस्तु नहीं पहोंचती करे तो शुं थवानुं छे? तो ए लोको जोड़े वस्तुओं पहोंचवानी नथी। आपणे नायक पिक्चर में जोयुं हतुं के भाई जे अनिल कपूर होय छे ए त्यां आगळ रेड पाड़े छे अने खबर पड़े छे के भाई केरोसिन होय छे ए जेटलुं जोईए एना करता ओछुं पेला लोको जोड़े जाय छे अने जे वधे छे ए पेलो व्यक्ति ब्लेक में वेची नाखे। आ रीते अनाज में करे छे, दरेके दरेक वस्तु में ए काळा बजारी करतो होय छे, बराबर? एटले ए व्यक्ति आदर्श अने सारो होवो जरूरी छे, तो ज आपणे भाव वधारेने नियंत्रण में लई शकीशुं। एना पछी छे भाव निर्धारण तंत्र। तो सरकारे भाव सपाटीने स्थिर राखवा माटे आवश्यक चीज वस्तु अंगेनो धारो 1955 खास याद राखजो, एक मार्क में पूछाई शके एवो प्रश्न के सरकारे भाव सपाटीने स्थिर राखवा माटे आवश्यक चीज वस्तु अंगेनो धारो 1955 में अमल में मूकेलो छे। आ धारो शुं कहे छे एनी वात करिए तो आना द्वारा संग्रहखोरी, काळाबजारीओ, सट्टाखोरो आ बधाने जो जरूर पड़े तो पासा हेठळ ए लोकोनी धरपकड़ करवामां आवे छे। पासा एटले के धी प्रिवेंशन ऑफ एंटी सोशल एक्टिविटी एक्ट हेठळ एनी धरपकड़ करवामां आवे। पासा हेठळ जे व्यक्तिनी धरपकड़ थाय छे एने जमानत मळवी थोड़ीक अघरी होय छे, बराबर? एटला माटे एमने पासा हेठळ धकेली देवामां आवे छे जो आ रीतनी प्रवृत्ति करता होय तो। आनी वात छे। बीजू, भाव वृद्धि ने घटाड़वा माटे जे वेपारी छे, ए वेपारी जे एमना गोदामोनी अंदर जे वस्तुओं राखेली छे ए वस्तुओं में एनु जत्थानु नियमन, एनु चेकिंग करावू, स्टॉक पत्रको, भाव पत्रको आ बधुं ज प्रदर्शित करवू जरूरी छे, जेना कारणे आपणे खबर पड़े के सरकारने खबर पड़े के कोई व्यक्ति वधारे प्रमाणमां संग्रहखोरी तो करतुं नथी ने। कारण के जो संग्रहखोरी करशे तो बजारमां वस्तुनी कृत्रिम अछत ऊभी थशे, जेना कारणे पण भाव वधशे। એટલે આવા જે સંગ્રહખોરો કે કાળા બજારીયાઓ છે એ લોકોને પાસા હેઠળ ધરપકડ કરવામાં આવે છે। સાંભળવામાં આપણને બહુ સરસ લાગે, ઓહો હો કેટલું સરકાર જબરજસ્ત કામ કરે છે, પણ આજ સુધી એવા કેટલા કાળા બજારીઓને પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યા? સંગ્રહખોરી દ્વારા કેટલી ચીજ વસ્તુઓને અંકુશમાં રાખવામાં આવેલી છે? અત્યાર હાલ પણ હાલની કન્ડિશનની જ વાત કરીએ તો ખેડૂતો જે છે એ ખેડૂતો પોતાનો પાક જે બજારમાં વેચે છે એ મફતના ભાવે વેચે છે। ગ્રાહકો એટલે કે આપણા સુધી જ્યારે વસ્તુ પહોંચે છે ત્યારે આપણને પોસાય એવું હતું નથી, બહુ મોંઘું થઈ જાય છે। 8 રૂપિયાની વસ્તુ જે ખેડૂત વેચે છે એ ગ્રાહક સુધી પહોંચતા 80 રૂપિયાની થઈ જાય છે, જવાબદાર કોણ? આજ સુધી કેટલા વ્યક્તિઓ પર એના પગલાં ભરવામાં આવ્યા, કેટલા જણના પાસા હેઠળ જેલમાં ધકેલી દેવામાં આવે, બરાબર? એટલા ઘણા બધા પ્રશ્નો છે। તો સરકારે કેવી વસ્તુના ભાવ નિર્ધારિત કરેલા છે? તો એલ્યુમિનિયમ, લોખંડ, પોલાદ, સિમેન્ટ, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, રેલવે બસના ભાડા, કરવેરા, પછી ડુંગળીના ભાવ, ખાંડ, આ બધી વસ્તુના જે ભાવ છે સરકારે નિર્ધારિત કરેલા છે। સરકારે નિર્ધારિત કરેલા ભાવ કરતાં કોઈ વ્યક્તિ વધારે કિંમતે વસ્તુનું વેચાણ કરી શકતું નથી। ફોર એક્ઝામ્પલ પેટ્રોલ છે તો પેટ્રોલ બધા પેટ્રોલ પંપ ઉપર એક જ ભાવે મળતું હોય, સસ્તું તો નથી મળતું પણ એક જ ભાવે મળતું હોય છે। તો કોઈ જગ્યાએ 80 રૂપિયા લીટરનો ભાવ હોય તો કોઈ જગ્યાએ 70 રૂપિયા આપે છે, કે ભાઈ પહેલાં પેટ્રોલ પંપ ઉપર તો 70નું આપે છે, તેવું શક્ય નથી, બરાબર? એટલે આ જે વસ્તુ છે સરકારે આ બધી વસ્તુઓના ભાવ નિર્ધારિત કરેલા છે। ઓકે, તો આજે આપણે જોયું કે ભાવ વધારાને નિયંત્રણમાં આપણે કઈ રીતે લાવી શકીએ, તો આ રીતે તમે લાવી શકો છો। તો આશા રાખું છું કે તમને વિડીયોમાં સમજ પડી હશે। આવતી વખતે નવા ટોપિક સાથે ફરી મુલાકાત કરીશું। થેન્ક યુ।